ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 2.3 માં આપણે જે દાખલા બાકી હતા એમાં મેં તમને બે દાખલા જાતે ગણવા આપ્યા હતા. એક હતો x વડે ભાગાકાર અને એક હતો x પ્લસ પાય વડે ભાગાકાર. એમાંથી x પ્લસ પાય વડે ભાગાકાર કરવાનું મને અમુક લોકોએ કોમેન્ટમાં એટલે કે પર્સનલ મેસેજમાં મને કીધું છે, તો હું તમને એ જણાવું. બરાબર, તો આપણે x પ્લસ પાય વડે ભાંગવાનું છે કોને? કે ભાઈ x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1. બરાબર, તો આપણે આજે એનો ભાગાકાર કરીએ. સૌપ્રથમ આપણે શું જોવાનું કે ભાઈ બંને બહુપદીના સહગુણક જોઈએ તો કે ભાઈ ભાજકની બહુપદીનો સહગુણક કેટલો છે? 1 ભાજ્યની 1. તો આપણે શું કરવું પડશે કે ભાઈ અહીંયા x ની ઘાત કેટલી છે? 1, અહીંયા 3. તો સરખી કરવા માટે કેટલા વડે ગુણવું પડશે? x ના વર્ગ વડે. બરાબર, તો x ના વર્ગ વડે આ બેનો ગુણાકાર કરો, ભાજક અને x ના વર્ગનો ગુણાકાર કરો તો શું આવશે? x નો ઘન વત્તા પાય x નો વર્ગ. હવે શું કરવાનું તો કે નિશાની બદલવાની. તો કે નિશાની બદલ દઈએ. હવે x નો ઘન માંથી x નો ઘન જાય તો શું વધે? 0x નો ઘન. હવે શું છે? 3x પ્લસ 3x નો વર્ગ માઇનસ પાય x નો વર્ગ. 3 માંથી પાય જાય એની કિંમત તમને ખબર નથી, તો આપણે શું સિમ્પલ લખી દઈશું કે ભાઈ 3 માઇનસ પાય x નો વર્ગ. ખબર પડી ગઈ? 3x ના વર્ગમાંથી માઇનસ 3x ના વર્ગમાંથી પાય x નો વર્ગ જાય તો શું થાય? 3 માઇનસ પાય એટલે કે 3 માઇનસ પાય x નો વર્ગ. ખબર પડી ગઈ? ઉપરથી ઉતા પ્લસ 3x. હવે જો x ના વર્ગનો સહગુણક અહીંયા કેટલો છે? 3 માઇનસ પાય. અહીંયા x નો સહગુણક કેટલો છે? 1. તો હવે x 3 માઇનસ પાય લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? તો કે ભાઈ પ્લસ 3 માઇનસ પાય. બરાબર, અહીંયા x ની ઘાત કેટલી છે? 1. અહીંયા કેટલી છે? 2. તો હવે કેટલી x ની ઘાત ઘટે? 1. તો કે 1 x વડે. તો હવે આ બેનો ગુણાકાર કરીએ તો શું થશે? 3 માઇનસ પાય x નો વર્ગ વત્તા પાય ગુણાકારમાં 3 માઇનસ પાય x. તો શું આવશે? પાય ગુણાકારમાં 3 માઇનસ પાય x. ખબર પડી ગઈ? હવે અહીંયા આગળ પ્લસ છે તો માઇનસ, આ પ્લસ છે તો માઇનસ. નિશાની બદલી દઈએ. 3 માઇનસ પાય x નો વર્ગ માંથી 3 માઇનસ પાય x નો વર્ગ જાય તો શું વધે? 0x નો વર્ગ. હવે આ બાજુ તો કે ભાઈ 3x માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય x હોય તો શું થાય કે ભાઈ પ્લસ 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય. ખબર પડી ગઈ? આપણે શું કર્યું? ઇન્ટુ x, ઉપરથી પ્લસ 1. ખબર પડી ગઈ? હવે આ આખો જે છે એ સહગુણક કોનો છે? x નો. તો હવે આપણે શું કરવાનું કે ભાઈ x નો સહગુણક જોવાનું. તો અહીંયા x નો સહગુણક કેટલો છે? 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય અને અહીંયા 1. તો હવે આપણે આટલો સહગુણક લાવવો હોય 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય, તો શું કરવું પડશે કે ભાઈ અહીંયા 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય વડે આપણે ગુણવું પડશે. બરાબર, આ આપણું કયું? અચળ પદ. તો અહીંયા શું આવશે? આ બેનો ગુણાકાર કરશો એટલે તો કે પહેલું પદ તો 3 માઇનસ પાય ગુણાકારમાં 3 માઇનસ પાય ઇન્ટુ x વત્તા આ પાય ગુણ્યા આ કરશો તો શું આવશે? પાય ગુણાકારમાં 3 માઇનસ પાય 3 માઇનસ પાય. ખબર પડી ગઈ? હવે શું કરશું? આપણે નિશાની બદલશું. બરાબર, તો 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય જે છે x, એમાંથી આપણે 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય x કરીએ તો એ કેટલા વધશે? 0x. બરાબર, પછી શું છે? સહગુણક 1 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય. ખબર પડી ગઈ? તો હવે આ શું છે? આ જે વધી શું છે? શેષ છે. શું છે? શેષ. અને આપણને આ ચેપ્ટરમાં આ પ્રશ્નમાં આપણને શોધવાનું શું કીધું છે? શેષ. તો શેષ બરાબર શું આવી? 1 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ પાય. હવે આનું સાદુરૂપ આપીએ તો સૌપ્રથમ આપણે અંદરનો કૌંસ પૂરો ખોલશું તો કે 3 માઇનસ પાય કૌંસમાં 3 માઇનસ આના ગુણાકારમાં છે, પાયના ગુણાકારમાં શું છે? 3 માઇનસ પાય. તો કે ભાઈ માઇનસ 3 પાય માઇનસ પાય ગુણ્યા માઇનસ પાય તો કેટલા થાય? પાયનો વર્ગ. ખબર પડી ગઈ? હવે શું? હવે આપણે આ કૌંસ ખોલીશું તો શું આવશે? 1 માઇનસ 3 ગુણ્યા માઇનસ પાય કેટલા થશે? -3 પાય
માઇનસ પાઈ ગુણ્યા માઇનસ 3 પાઈ તો એ કેવા આવશે પ્લસ 3 પાઈનો વર્ગ માઇનસ પાઈ ગુણ્યા પાઈનો વર્ગ તો એ કેટલા થશે માઇનસ પાઈનો ઘન તો આમાં શેષ બરાબર શું આવ્યું કે ભાઈ 1 માઇનસ 3 પાઈ પ્લસ 3 પાઈનો વર્ગ માઇનસ પાઈનો ઘન ખબર પડી ગઈ આ દાખલો હજી કોઈ ડાઉટ હોય તો પાછો કોમેન્ટમાં મને જણાવજો તો હું તમને પાછો નેક્સ્ટ વિડીયોમાં એ સમજાવી દઈશ ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ પ્રશ્ન નંબર 2 માં શું છે કે ભાઈ x નો ઘન માઇનસ ax નો વર્ગ વત્તા 6x માઇનસ a ને x માઇનસ a વડે ભાંગતા મળતી શેષ શોધો તો આપણે શું કરવાનું છે આની અંદર ભાગાકાર બરાબર ભાગાકાર કોનો x માઇનસ a અને x નો ઘન માઇનસ ax નો વર્ગ વત્તા 6x માઇનસ a તો સૌપ્રથમ આપણે શું કરશું તો કે ભાઈ x માઇનસ a માં મહત્તમ ઘાત કેટલી છે બહુપદીની 1 હવે એનો સહગુણક જોવાનો એનો સહગુણક કેટલો છે 1 હવે એવી રીતે ભાજકનું જોવો તો ભાજ્યનું જોવો તો ભાજ્યની અંદર કેટલી મહત્તમ ઘાત છે 3 એની સહગુણક કેટલો છે 1 તો બેનો સહગુણક સરખો છે તો હવે x ની ઘાત જોવાની x ની ઘાત અહીંયા કેટલી છે 1 અહીંયા 3 તો આપણે કેટલી x ની ઘાત ઘટે છે 2 તો આપણે x ની 2 ઘાત વડે ગુણીશું x ની 2 ઘાત વડે ગુણીએ ચાલો હવે આપણે શું કરવાનું હવે આ બેનો ગુણાકાર તો x માઇનસ a ગુણ્યા x નો વર્ગ કેટલો થાય x નો ઘન માઇનસ a ગુણ્યા x નો વર્ગ કેટલો થાય માઇનસ a x નો વર્ગ બરાબર તો હવે શું કરીશું નિશાની બદલી નાખશું તો કે માઇનસ પ્લસ તો x નો ઘન માઇનસ x નો ઘન કેટલો થાય 0 x નો ઘન પ્લસ માઇનસ a x નો વર્ગ વત્તા a x નો વર્ગ કેટલો થાય 0 x નો વર્ગ તો હવે આપણે જો અહીંયા કેટલા પદ 0 થયા 2 પદ 0 થયા તો આપણે ઉપરથી કેટલા પદ ઉતારશું 2 પદ કયા પ્લસ 6x માઇનસ a ખબર પડી ગઈ હવે આપણે જો આની અંદર x ની સહગુણક કેટલો છે 6 આની અંદર x નો સહગુણક કેટલો છે 1 તો આપણે કેટલા વડે ગુણવું પડશે પ્લસ 6 વડે ગુણીએ તો અહીંયા આ બેનો ગુણાકાર કેટલો થાય x ગુણ્યા 6 તો કેટલા થાય 6x માઇનસ a ગુણ્યા 6 એટલે કેટલા માઇનસ 6a તો હવે આ બેની નિશાની બદલવાની માઇનસ પ્લસ 6x માંથી 6x જાય તો કેટલા વધે 0x માઇનસ a પ્લસ 6a એટલે શું 6a માંથી 1a જાય તો કેટલા વધે પ્લસ 5a એ હું આપણી છે શેષ તો આપણને માંગ્યું હતું શું પ્રશ્નમાં કે ભાઈ શેષ શોધવાની હતી તો શેષ બરાબર કેટલી થઈ 5a ખબર પડી ગઈ હવે આપણે આગળનો પ્રશ્ન નંબર 3 પ્રશ્ન નંબર 3 શું છે કે ભાઈ 7 માઇનસ 3x એ 3x નો ઘન વત્તા 7x નો અવયવ છે કે નહીં તે ચકાસો હવે અવયવ છે કે નહીં ક્યારે ખબર પડે કે ભાઈ આપણી શેષ 0 થાય છે કે નહીં ત્યાંથી ખબર પડે હવે કોઈ પણ બે કિંમત હોય એક કિંમત બીજી કિંમતનો અવયવ છે કે નહીં આપણે કઈ રીતે જોઈએ આપણે સાદી રીતે જોઈએ તો કે ભાઈ 12 લઈએ બરાબર 12 નો અવયવ 6 છે કે નહીં ચેક કરવું હોય તો આપણે શું કરીએ કે ભાઈ 12 ને 6 વડે ભાંગીએ તો ભાઈ 12 ભાંગ્યા 6 કરીએ તો શું થાય ભાગાકાર કરીએ તો 2 12 શેષ કેટલી આવી 0 તો 12 નો 6 અવયવ છે એ કહેવાય શું આ ક્યારે કહેવાય કે ભાઈ જ્યારે શેષ 0 થાય ત્યારે હવે આપણે ચેક કરવું હોય કે ભાઈ 13 નો અવયવ 6 છે કે નહીં એ ચેક કરવું હોય તો શું કરીએ આપણે કે ભાઈ 13 ભાંગ્યા 6 તો 6 એકા 6 6 દુ 12 તો 12 અહીંયા શેષ કેટલી વધી 1 તો એનો મતલબ શું છે કે ભાઈ 13 નો અવયવ 6 છે નહીં ખબર પડી કે એવી જ રીતે આમાં કે ભાઈ અવયવ છે કે નહીં ચેક કરવું હોય તો આપણે શું કરવાનું કે ભાઈ બેનો ભાગાકાર કરવાનો જો શેષ 0 વધે તો એ અવયવ હશે જો શેષ 0 નહીં હોય તો એ અવયવ હશે નહીં તો ચાલો આપણે ભાગાકાર કરીએ 3x નો ઘન જો અહીંયા આ બહુપદીની અંદર x ના વર્ગ વાળે પદ મિસિંગ છે એટલે એ પદ આમાં છે નહીં તો આપણે એમાં શું લખી દઈશું એનો સહગુણક 0x નો વર્ગ ખબર પડી ગઈ મેં 0x નો વર્ગ કામ લખ્યો બરાબર કેમ કે આપણે આને ઉતરતા ક્રમમાં લખશું ઘાત 3 ઘાત 2 ઘાત 1 ઘાત પછી 0 ઘાત પછી 7x હવે જો અચળ પદ આમાં નથી તો એને આપણે કેટલું લખશું 0 ખબર પડી ગઈ આ બધું શું કામ કર્યું આમાં જો 0x નો વર્ગ કામ લખ્યો કે ભાઈ આપણે ઘાત કેવા ઉતરતા ક્રમમાં લઈએ 3 2 1 0 એવી રીતે 4 હોય તો 4 3 2 1 0 એવી રીતે ખબર પડી ગઈ x ની ઘાત અને પછી જે ઘટતા પદ હોય એને આગળ સહગુણક કેટલો કરી દેવાનો 0 હવે આમાં જો ભાજ્ય કયું છે 7 3x 7 3x છે તો આપણે હંમેશા કેવું પદ આગળ રાખવાનું બહુપદ ચલવાળું એટલે કે -3x વત્તા 7 ખબર પડી ગઈ આ શું કામ કર્યું સોરી અહીંયા પ્લસ છે +3x +7
સમજાઈ ગયું। હવે આપણે સૌપ્રથમ શું કરશું કે ભાઈ બેના સહગુણક જોઈશું। જો આનો સહગુણક કેટલો છે 3, આનો સહગુણક કેટલો છે 3, તો સહગુણક તો સરખા છે। ઘાત કેટલી છે અહીંયા 1, અહીંયા આની ઘાત કેટલી છે 3, તો કેટલી ઘાત ઘટે છે 2, તો આપણે કેટલા વડે ગુણીશું x ના વર્ગ વડે। x ના વર્ગનો આ બેનો ગુણાકાર કરો તો કેટલો આવે 3x ગુણ્યા x નો વર્ગ, તો કે 3x નો ઘન વત્તા 7 ગુણ્યા x નો વર્ગ, તો કેટલા થાય 7x નો વર્ગ। ખબર પડી ગઈ। હવે શું કરવાનું નિશાની બદલવાની, તો કે નિશાની બદલી દીધી। 3x નો ઘન માઇનસ 3x નો ઘન કેટલો થાય 0x નો ઘન, 0x નો વર્ગ માઇનસ 7x નો વર્ગ કેટલો થાય માઇનસ 7x નો વર્ગ, ઉપરથી શું ઉતારવાનું પ્લસ 7x બરાબર છે। પછી શું કરવાનું કે હવે જો આ બેના સહગુણક જો તો બેના સહગુણક સરખા છે નહીં, તો જો પેલા અહીંયા કેટલા છે 3, અહીંયા કેટલા છે 7। હવે આપણે આ 3 ને 7 માં કન્વર્ટ કરવો હોય તો આપણે પહેલા તો શું કરવું પડે કે ભાઈ આને કેટલા વડે ગુણવા પડે, તો આપણે એ જોવું હોય તો શું કરવાનું પહેલા તો આપણે 1 માં ટ્રાન્સફર કરી દઈએ આને, તો કે ભાઈ 1/3 વડે ગુણીએ 3 ને એટલે એ કેટલા થશે 1 થશે। અહીંયા લાવવાના કેટલા છે 7, તો આપણે કેટલા ગુણવા પડશે 7। હું 7/3 વડે 3 ને ગુણું તો કેટલા થશે 7 થઈ જશે બરાબર, એટલે આપણે 7/3 વડે ગુણવું પડે। હવે અહીંયા આગળ નિશાની કેવી છે માઇનસ, અહીંયા પ્લસ, તો આપણે કેટલા -7/3 વડે ગુણવું પડે। અહીંયા x ની ઘાત કેટલી છે 1, અહીંયા 2, તો આપણે કેટલી x ની ઘાત ઘટે છે 1। હવે પડી ગઈ કઈ રીતે આ કરવાનું। હવે જો આ બેનો ગુણાકાર કરો કે 3x ગુણ્યા -7/3x, તો એ બેનો ગુણાકાર શું આવશે -7x નો વર્ગ વત્તા 7 ગુણ્યા -7/3, તો પ્લસ માઇનસ 49/3x બરાબર છે। પછી શું કરવાનું કોઈ નિશાની બદલવાની, પ્લસ 7x નો વર્ગ માઇનસ 7x નો વર્ગ કેટલો થાય 0x નો વર્ગ વત્તા 7 49/3x વત્તા 0। હવે જુઓ આની અંદર તમે જુઓ તમને પહેલા શું કરવું પડશે લસા લઈને સરવાળો કરવો પડશે, એ કેટલો થાય આના બરાબર શું લખીએ કંઈક આપણે 7 તેરી 21 ને 49 કેટલા થાય 70/3x વત્તા 0 બરાબર। હવે આપણે શું જોવાનું આ ને આ, તો જો 70/3x છે, સહગુણક કેટલો છે 3, તો 70/3 કરવું હોય તો આને કેટલા વડે ગુણવું પડે, તો પહેલા તો સૌપ્રથમ આને આપણે 1 કરી દઈએ, આને 1 કરવો હોય તો પહેલા 1/3, હજી છેદમાં કેટલા છે 3, તો છેદમાં 3 વડે ગુણવાનું, અંશમાં કેટલા છે 70, તો 70 વડે ગુણવાનું, તો કેટલા વડે ગુણવું પડશે 70/9, તો અહીંયા કેટલો આપણે ભાગફળ કેટલું મળશે 70/9। કરો આ બેનો ગુણાકાર, તો પહેલા 3x ગુણ્યા 70/9 કરશો એટલે કેટલો આવશે 70/3x। પછી શું કરવાનું 7 ગુણ્યા 70/9, 7 ગુણ્યા 70 એટલે કેટલા 490 વત્તા છેદમાં 9। હવે જો પેલી નિશાની બદલશું, પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ, તો અહીંયા શું આવશે 70/3x માઇનસ 70/3x 0x માઇનસ 490/9। તો જો અહીંયા છેદ 0 થાય છે નહીં, છેદ 0 ન થતી હોય તો એનો મતલબ શું કે ભાઈ 7 + 3x એ 3x નો વર્ગ પ્લસ 7x નો અવયવ છે નહીં। ખબર પડી ગઈ। તો જો તમને આ મિત્રો આ દાખલામાં ખબર પડી હોય તો તમે અથવા તો તમને આ વિડીયો તમારા માટે ઉપયોગી બન્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો।